વિડિયો જોતા પહેલા અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો જેથી તમે અમારા વિડિયો જોઈ શકો સૌથી પહેલા। સાચી છે જિંદગી, સાચી છે બંદગી, સાચો છે આખો સંસાર। સાચું છે સુખ ભલે, સાચું છે દુઃખ ભલે, સાચું બધું એ દિલદાર।